આ વિડીયોમાં આપણે પાયથનમાં ફોર્મેટિંગ કઈ રીતે થાય છે એ વિશે જોઈશું. એની બે અલગ-અલગ મેથડ છે. str.format અને fstrings. fstringsમાં ઇનલાઇન વેરિયેબલ આપણે ઇનપુટ કરી શકીએ છીએ. જ્યારે ફોર્મેટ મેથડમાં લાઇન પછી આપણે વેરિયેબલ્સ આપી શકીએ છીએ. ઓકે, તો આપણે ટેસ્ટ કરવા માટે પાયથન આઇડલ એન્વાયરમેન્ટ ઓપન કરીશું. આ એક અલગ ફાઇલ છે જેને આપણે ડી ડ્રાઈવમાં સેવ કરીએ abc.py તરીકે. આપણે એક ફાઇલ આ બની ગઈ છે. હવે બે વેરિયેબલ આપણે લઈશું, str1 હેલો રાજુ and str2. ઓકે, અહીંયા આપણે ઇન્ટીજર વેરિયેબલ લઈએ છીએ. હવે રિઝલ્ટ સ્ટ્રિંગ હવે આપણે લખીએ. ઓકે, અને એમાં આપણે નવી સ્ટ્રિંગ સ્ટોર કરીશું. ઓકે, રિઝલ્ટ સ્ટ્રિંગમાં. તો અહીંયા આપણે લખીશું નેમ કોલન અને કર્લી બ્રેસીસ કરીશું, એજ કોલન અને કર્લી બ્રેસીસ કરીશું, અને પછી લખીશું ફોર્મેટ અને ફર્સ્ટ વેરિયેબલનું નામ str1 અને સેકન્ડ વેરિયેબલનું નામ no. ઓકે, આ પ્રોગ્રામ આપણે રન કરીએ કે અને હવે પછી રિઝલ્ટ સ્ટ્રિંગને ક્વેરી કરીએ તો રિઝલ્ટ સ્ટ્રિંગમાં કર્લી બ્રેસીસ જે હતા એની બદલે રાજુ અને કર્લી બ્રેસીસ સેકન્ડ ટાઈમ હતા એની બદલે 30 કે જે ન્યુમેરિક વેરિયેબલ છે એનું સ્ટ્રિંગમાં કન્વર્ઝન થઈને અહીંયા એન્ટર થઈ ગયું છે. 30 વેલ્યુ એની આવી ગઈ છે. તો કન્ટિન્યુઅસ સ્ટ્રિંગ આપણને આ રીતે મળે છે. લેટર ઓન તમે પ્રિન્ટ ફંક્શનથી એને પ્રિન્ટ પણ કરી શકો છો, પણ આપણો સિમ્પલ પ્રોગ્રામ છે એટલે ડાયરેક્ટલી આપણે ક્વેરી કરીને આઉટપુટ જોઈએ છીએ. ઓકે, હવે આ સેમ વસ્તુ છે આપણે અલગ રીતે પણ કરી શકીએ છીએ એફ સ્ટ્રિંગથી. એમાં આપણે લખીશું નેમ કોલન સ્પેસ અને કર્લી બ્રેસમાં str1 ફર્સ્ટ વેરિયેબલનું નામ, પછી એજ કોલન સ્પેસ, પછી કર્લી બ્રેસમાં સેકન્ડ વેરિયેબલનું નામ જે અહીંયા આપણા એક્ઝામ્પલમાં no છે. નીચે અહીંયા એજ લખેલું છે પણ આપણા એક્ઝામ્પલમાં no છે. ઓકે, તો આ રીતે આપણે રન કરીએ. અહીંયા આપણે ડિફરન્સ માટે નેમ કેપિટલમાં અને એજ કેપિટલમાં લખીએ એટલે આપણને ખબર પડે આ નવું આઉટપુટ છે. રન મોડ્યુલ કરીએ. ઓકે, શું કહે છે અનફોર્મેટેડ સ્ટ્રિંગ લિટરલ. અહીંયા ડબલ ઇન્વર્ટેડ કોમા છે અને અહીંયા સિંગલ છે. અહીંયા પણ હું ડબલ કરી દઈશ. બંને બાજુ સરખા રાખવાના છે, ધેટ ઇઝ એ રૂલ. ઓકે, તો અહીંયા આપણને પ્રોગ્રામ રન થયેલો જોવા મળે છે વિધાઉટ એરર. અને રિઝલ્ટ સ્ટ્રિંગને ક્વેરી કરતા હવે કેપિટલમાં નેમની સામે રાજુ અને કેપિટલમાં એજની સામે 30 એવું આપણને જોવા મળે છે. આ રીતે એકથી વધારે વેરિયેબલ પણ આપણે સ્ટ્રિંગમાં એડ કરાવી શકીએ છીએ. જો ઇનલાઇન વેરિયેબલ એન્ટર કરવા હોય તો કર્લી બ્રેસીસની અંદર વેરિયેબલના નામ તમે મૂકી શકો છો, ધેટ ઇઝ વેરી ઇઝી. અને લાઇન પતે પછી બધા વેરિયેબલના નામ એન્ટર કરવા અનુકૂળ હોય શું પર્ટિક્યુલર કેસમાં તો આ રીતે ડોટ ફોર્મેટ માટેનું જે ફોર્મેટિંગ છે, ફોર્મેટિંગની મેથડ છે એ આપણે યુઝ કરી શકીએ છીએ.